वरिष्ठ पत्रकार ने लेखक पद्मश्री देवेंद्र द्वारा अलंकृत लखवामां आवी छे। अलंकृता ने लाखों वाचकों प्रेम मळता तेना फिल्म बनावामां आवेली छे। आ फिल्म में संवादो देवेंद्रभाई पटेल द्वारा लखवामां आवे छे। त्यारे आज अमदावाद खाते तेमना पोस्टर लॉन्चिंग कार्यक्रम में केन्द्रीय पर्यटन तथा सांस्कृतिक मंत्री हाजर रहा था। अलंकृता एक रोमांटिक अने रसप्रद रहस्यमय कथा छे, जे फिल्मनुं आज रोज पोस्टर लॉन्च करवामां आव्युं। भारत सरकारना पर्यटन अने सांस्कृतिक मंत्री प्रहलाद पटेले गुजराती फिल्म अलंकृतना पोस्टरनुं लोकार्पण कर्युं। गुजरातना पर्यटन स्थळने प्रोत्साहित करवा फिल्मनुं शूटिंग गुजरातना स्थळो पर करवामां आवशे। અલંકૃત ઘણા વખત આ વખતથી ફિલ્મ ઉદ્યોગ અત્યારે જ્યારે ઠપ થઈ ગયો છે ત્યારે આજે અલંકૃતા ફિલ્મનું એક પોસ્ટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું, એટલે હું માનું છું કે આજે જે પોસ્ટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું એના કારણે છબીઘરો માટે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે કે પ્રેક્ષકો માટે એક ઉત્સાહનું વાતાવરણ પેદા થશે, એક ડાયનેમિક એટમોસ્ફિયર ઊભું થશે। ખાસ કરીને અલંકૃતા એ ગુજરાતીમાં પહેલાં બનશે ફિલ્મ, એને અમેરિકાથી માંડીને ઓસ્ટ્રેલિયા કેનેડામાં એક સાથે આ ફિલ્મ રિલીઝ થવાની છે। સવાલ છે એના વિષયનો, અલંકૃતા એક તો નામ જ એક સંસ્કૃત નામ છે, એક અદ્ભુત નામ છે, અને અલંકૃતા એક સેલિબ્રિટી છે, એના હસબન્ડ પણ એક સેલિબ્રિટી છે, એ ડૉક્ટર છે, અને પતિ પત્ની વચ્ચે ટેલિફોન પર આવતો એક મોબાઈલ પર આવતો એક કોલ, જેના કારણે એ પતિ પત્ની વચ્ચે એક કોન્ફ્લિક્ટ ઊભો થાય છે, પરંતુ એ કોન્ફ્લિક્ટ માં એક રહસ્ય છે, એક સસ્પેન્સ છે, એક સામાજિક સંઘર્ષ છે, એની અંદર એક થ્રિલર પણ છે, પણ અલ્ટિમેટલી પતિ પત્ની વચ્ચેના સંબંધોની જે પવિત્રતા છે એને એસ્ટાબ્લિશ કરવા માટેનો આ કથા દ્વારા અમે પ્રયત્ન કર્યો છે। હા, ગુજરાત ઇન્ડિયાનું તો હજી અમે આ ગુજરાતી ફિલ્મ બનાવી રહ્યા છીએ, એટલે અમે અત્યારે ગુજરાતનું પહેલાં કવર કરી રહ્યા છીએ। ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં રણ અને સમુદ્ર કિનારો બંને છે, એટલે અમે એને મેક્સિમમ એક્સપ્લોર કરીશું, કારણ કે એ બધા ફોટોઝ માટે અને વિડીયોઝ માટે લોકો બહાર જતા હોય છે। ટુરિઝમ બહારનું, યુરોપ કહો કે યુએસ કહો કે ઓસ્ટ્રેલિયા કહો, એ બધે જતા હોય છે, પણ એ જોયા પછી લોકોને લાગશે કે આપણું ગુજરાત આટલું બ્યુટિફુલ છે, અહીંયાના જંગલો, અહીંયાનું રણ, અહીંયાના બીચીસ આટલા બ્યુટિફુલ છે, એને હજી વધારે સારું થઈ શકે છે, એટલે મારું આખું ટાર્ગેટ છે કે આપણા ગુજરાતનું જ શૂટિંગ થાય। આપણા ગુજરાતીઓ આખા વર્લ્ડમાં બધે જ છે, એટલે મારું એવું કહેવું છે કે ગુજરાત સાથે અમે ઓલ ઓવર ઇન્ડિયા, મુંબઈ જ નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં જ્યાં જ્યાં ગુજરાતી ક્રાઉડ્સ છે ત્યાં તો આ રિલીઝ કરીશું જ, પણ આપણા ગુજરાતીઓ યુએસ, યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં વસતા હોય છે। ફિલ્મના પ્રોડ્યુસર અને ડિરેક્ટર નીપા સિંઘને 2017માં મિસિસ યુનાઇટેડ નેશન્સ તરીકે બહુમાન પ્રાપ્ત થયું છે। આ ફિલ્મ ગુજરાત અને મુંબઈ સાથે યુએસ, કેનેડા, યુકે, યુરોપ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને આફ્રિકામાં પણ એક સાથે રિલીઝ થશે। મુજે લગતા હૈ કે દો તીન બાતે હૈ જિસમે ભારતીય પર્યટન કે આગે બઢને કે અલાવા ઓર કોઈ દૂસરા સંદેહ કિસી કે મન મે નહીં હોના ચાહીએ, ઓર વો હૈ હમારા પ્રધાનમંત્રી જી જો સ્લોગન દિયા થા, દેખો અપના દેશ, કે 3 સાલ પહેલે આપ અપને દેશ કે 15 ડેસ્ટિનેશન્સ પર જાઈએ ફિર વિદેશ જાઈએ, वो स्लोगन कोरोना के पहले दिया गया था और उसी का परिणाम आज फलीभूत हो रहा है कि जैसे ही कोरोना का संकट थोड़ा कम हुआ, महानगरों को छोड़कर और ख़ासकर महाराष्ट्र और केरल को छोड़कर सारे देश में जितने भी राज्य के हमारे होटल्स हैं या जितने भी हमारे टाइगर रिजर्व या रिजर्व फॉरेस्ट हैं तमाम सेचुरेशन पर हैं, और बैलेंस टूरिज़म और दूसरी तरफ जो साहसिक पर्यटन है हमारा, एडवेंचर्स का, टूरिज्म का, इसमें ज़बरदस्त उछाल है और पूरी इंडस्ट्री हम लगातार आपस में बात कर रहे हैं कि हमको नए सिरे के साथ विदेशी पर्यटक जब देश में आएंगे उसके पहले। મુંબઈના ટીવી અભિનેત્રી એવા શ્વેતા સિંહનું ફિલ્મમાં મુખ્ય કિરદાર છે, તેમજ વેબ સિરીઝ અને પ્રાદેશિક સિનેમામાં અભિનય કરનાર ટીવી અભિનેતા જય સોની નાયકનું મુખ્ય પાત્ર ભજવે છે। ફિલ્મનું સંગીત ગુજરાતની પ્રખ્યાત જોડી સમીર અને માનાએ આપ્યું છે, તો રૂપમ એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ ફિલ્મ રિલીઝ કરશે। કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ।